जोड़ों के दर्द से कैसे मिलेगा छुटकारा, कैसे पहचाने जोड़ों की बीमारी, कैसे करे बचाव। हेलो डॉक्टर। दर्शक मित्रों नमस्कार। आज अमरेली जिल्लानी सर्वश्रेष्ठ हॉस्पिटल जेने गोल दवाखानु कहेवामां आवे छे अने राधिका जनरल हॉस्पिटल पण कहेवामां आवे छे, तो महत्वनी वात तो ए छे के आ हॉस्पिटलनी अंदर खूब ज सारी सुविधा छे, सारी मशीनरी छे, सारा डॉक्टरो छे अने नजीवी फीमा एम के नजीवी फीमा ऑपरेशन छे, एक सारी एवी कामगीरी राधिका हॉस्पिटलमां थई रही छे। तो આજે ખૂબ સરસ ડોક્ટરો અહીં છે, એમાંના એક ડોક્ટરની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ। પ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપો કઈ હોસ્પિટલમાં હાલ કામ કરી રહ્યા છો અને આપની પૂરી ઓળખ। મારું નામ ડોક્ટર પ્રતિક પ્રજાપતિ છે, હું ઓર્થોપેડિક સર્જન એટલે કે હાડકાનો ડોક્ટર છું। હાલમાં હું રાધિકા જનરલ હોસ્પિટલ એટલે કે અમરેલીમાં ગોળ દવાના ખાના તરીકે ઓળખાય છે એ હોસ્પિટલમાં એઝ અ કન્સલ્ટન્ટ ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરી રહ્યો છું। ખાસ કરીને સાહેબ આપે જે અભ્યાસ કર્યો, જે આપણે ડિગ્રી મેળવી અને એક એક્સપિરિયન્સ, તમારો અનુભવ કયા પ્રકારનો છે અને તમે મને આની પહેલા ક્યાં કામ કરતા હતા? મેં જામનગરની પ્રખ્યાત જીજી હોસ્પિટલ એટલે કે ઇરવિન હોસ્પિટલ તેમાંથી MS ઓર્થો એટલે કે માસ્ટર્સ ઓફ સર્જરી ઇન ઓર્થોપેડિક્સ કરેલું છે। એના પછી તરત જ હું ડાયરેક્ટ ગુજરાત સરકારની એક્ઝામમાં સિલેક્ટ થયો હતો, ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થયો હતો અને પછી તરત જ હું અમદાવાદની સિવિલ હોસ્પિટલ, આખા ગુજરાતની સૌથી મોટામાં મોટી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એઝ અ કન્સલ્ટન્ટ ઓર્થોપેડિક સર્જન એન્ડ આસિસ્ટન્ટ પ્રોફેસર ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરેલું છે મેં 2 વર્ષ માટે। આ સિવિલ હોસ્પિટલમાં મેં બધા જ પ્રકારના ટ્રોમાના ઓપરેશન કરેલા છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી એટલે કે ની રિપ્લેસમેન્ટ સર્જરી, હિપ રિપ્લેસમેન્ટ સર્જરી, શોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી, ગોઠણના, થાપાના, ખભાના ગોળા બદલવાના ઓપરેશન કરેલા છે, કમરના મણકા ભાંગી ગયેલા હોય એના ઓપરેશન, ગાદી ખસી ગઈ હોય, નસ દબાતી હોય એ વગેરેના ઓપરેશન, એના સિવાય પગમાં હાથમાં ઓપરેશન થયા કર્યા પછી ઘણી વખત રસી થઈ જતી હોય તો રસી મટાડવા માટેના ઓપરેશન, ઘણાના પગ લાંબા ટૂંકા હોય તો ટૂંકા પગ લાંબા કરવા માટેના ઓપરેશન, જન્મજાત ખોડખાપણવાળા બાળકોના પગ હાથ વાંકા ચૂકા હોય એને સીધા કરવાના ઓપરેશન અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખૂબ જ કરેલા છે, એટલે આ બધા જ ઓપરેશનોનો મને ખૂબ જ સારો અનુભવ છે। ખાસ કરીને સર, માનવ જીવનમાં મને બાળકનો જન્મ થાય ત્યારે એમ કે એને દાંત આવવાની એવી બધી પ્રક્રિયા થતી હોય છે અને હાડકા કહી દીધા, તો જે આપણે શરૂઆતથી વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે બાળકને જ્યારે એમ કે જન્મ થાય ત્યારે જેમ કે મને જેની અંદર કયું વિટામિન ને વગેરે વગેરે હોય તો એ વિશે બાળક વિશે શું કહેશો? એને ઘણી બધી ખોડખાપણ જ્યારે જન્મ થતો હોય છે ત્યારે એવું બધું પરિસ્થિતિ ઊભી થાય છે, તો આપના અભ્યાસમાં શું? કેટલાક પ્રકારના રોગ એવા હોય છે કે જે બાળકોના જિનેટિક્સ સાથે સંકળાયેલા હોય છે એટલે કે માતા પિતા તરફથી બાળકને વારસામાં મળેલા હોય છે। એ પ્રકારના રોગોમાં કેટલાક રોગ એવા હોય છે કે જેની અંદર બાળકના હાડકાં ખૂબ પોચા હોય છે, બાળક થોડુંક પણ પડે તરત ફ્રેક્ચર થઈ જતા હોય છે, અથવા તો એના હાડકાં એટલા બરડ હોય છે કે એ બાળક ચાલી પણ શકતા હોતા નથી, કેટલાક રોગ એવા હોય છે। કેટલાક રોગ એવા હોય છે કે જેમાં બાળકના પગ જન્મજાત વાંકા વળેલા હોય છે, પૂરેપૂરા 90 ડિગ્રી વળી ગયેલા હોય છે, બરાબર, એની અમારી ભાષામાં એને ક્લબ ફૂટ તરીકે ઓળખવામાં આવે છે। પણ જો આ પ્રકારના રોગો હોય જે ક્લબ ફૂટ તરીકે ઓળખાય છે એની ફટાફટ આપણને ખબર પડે, નિયત સમયે આપણે એની પાસે ખ્યાલ આવી જાય તો પછી એની પ્રાયોરિટીથી 8 થી 10 દિવસની અંદર એની સારવાર ચાલુ કરી દઈએ તો એ બાળક જ્યારે મોટું થાય ત્યારે એના પગ 100% નોર્મલ થઈ જતા હોય છે, એમાં કોઈ વાંધો આવતો હતો નથી। એટલે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે બાળકનો ક્યાં પણ બાળકનો જન્મ હોસ્પિટલમાં કે દવાખાનામાં થવો જરૂરી છે। જો હોસ્પિટલ અને દવાખાનામાં જન્મ થયો હોય તો તરત જ એ ખોડખાપણવાળું બાળક ખબર પડી જાય અને ત્યાંથી ઓર્થોપેડિક સર્જનને એ બાળક રિફર કરવામાં આવે તો 8 અઠવાડિયા પછી તરત એની સારવાર ચાલુ થઈ જાય તો એના બાળકના પગ નોર્મલ થઈ શકતા હોય છે। ક્લબ ફૂટ જે ખોડખાપણવાળા બાળકોના, જન્મજાત ખોડખાપણવાળા બાળકોના પગ નોર્મલ થઈ શકતા હોય છે, પણ એના માટે ફટાફટ અર્લી ડાયગ્નોસિસ એટલે કે અર્લી નિદાન અને એના માટેની અર્લી ટ્રીટમેન્ટ ચાલુ કરવી જરૂરી છે। ચોક્કસ,
બાળકની આપણે વાત કરી, પછી આપણે યુવાનોમાં જે હાલની જે માનોને વાહનોની દોડધામ, જે અકસ્માતના બનાવો અસંખ્ય બનતા રહે છે અને દિવસે ને દિવસે અકસ્માત એટલા બધા વધતા જાય છે કે ફ્રેક્ચર નહીં તો બધું સામાન્ય થઈ ગયું છે, તો એ વિશે આપ માનોને યુવાનોને કેવી ટિપ્સ આપશો અને વાલીઓ એમ કે માનોને બાળકોની નાની ઉંમર હોય ત્યારે એને ગાડી આપે છે તો એવું એને વિચારવું ખરું જરૂરી ખરું કે આમાં માનોને ફ્રેક્ચરને હાડકા ભલે અહીં આપણે એની તપાસ તમે કરીને ટ્રીટમેન્ટ તો આપો પણ આવા અકસ્માત ન બને ને આવો એમ કે રોગનો કે માનોને સામનો ન કરવો માટે પડે તો એ માટેની આપશું ટિપ્સ આપશો વડીલોને. હાલમાં રોડ ટ્રાફિક એક્સિડન્ટ એટલે કે વાહન વ્યવહારના અકસ્માતનો દર ખૂબ જ વધી ગયો છે. તમે અત્યારે જુઓ તો સૌથી વધારે આનો ભોગ બનવાવાળા લોકોમાં દર્દીઓમાં સૌથી વધારે યુવાનો હોય છે, મોટેભાગે ફાસ્ટ બાઇક ચલાવવાથી અને ફાસ્ટ કાર ડ્રાઇવિંગ કરવાથી મોટાભાગના આવા અકસ્માતો થતા હોય છે, ઝડપમાં આવા બધા અકસ્માતો થતા હોય છે. મારી વાલીઓને અને મોટા વડીલોને એ જ સૂચના રહેશે અને એક સલાહ રહેશે કે જ્યાં સુધી છોકરો 18 વર્ષનો ના થાય ત્યાં સુધી એને કોઈ પણ પ્રકારનું વ્હીકલ આપવું જોઈએ નહીં. પહેલી વસ્તુ કે એ એના માટે સારું છે, જ્યાં સુધી એને લાયસન્સ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું વ્હીકલ ચલાવવા ના આપવું જોઈએ. બીજી વસ્તુ, 18 વર્ષની ઉંમર સુધી જો જ એ બાળક યુવાન કે યુવતી જો સાયકલ ચલાવશે તો એના શરીરનો પણ બધા અવયવોનો મસલ્સનો સારી રીતે વિકાસ થશે અને બીજું આ પ્રકારના અકસ્માત અટકાવી શકાશે. એટલે જ્યાં સુધી 18 વર્ષ કે જ્યાં સુધી લાયસન્સ મળે નહીં ત્યાં સુધી મારી એ સલાહ રહેશે કે વાલીઓએ પોતાના બાળકોને કોઈ પણ જાતનું વાહન આપવું જોઈએ નહીં. અને બીજું, વાહનનું લાયસન્સ મળ્યા પછી પણ ટ્રાફિકના બધા જ નિયમો ખૂબ જ સારી રીતે પાળવા જરૂરી છે. જો એ પાળવામાં ના આવે તો જ અકસ્માત થાય છે અને કેટલાક વખતે તો એટલા બધા ખરાબ ફ્રેક્ચર થાય છે કે પછી ડૉક્ટરના હાથમાં પણ નથી રહેતું. મેં સિવિલ હોસ્પિટલમાં, મને યાદ છે હું સિવિલ હોસ્પિટલમાં ગયો એના અઠવાડિયા પછી જ એક કેસ આવ્યો હતો, એમાં એક યુવાન એકદમ ફાસ્ટ બાઇક ચલાવીને ફ્રેક્ચર થયું હતું, ટ્રક સાથે અથડાઈ ગયો હતો. એના 17 ફ્રેક્ચર થયા હતા, આખા શરીરમાં ટોટલ 17 ફ્રેક્ચર થયા હતા. એ 17 ફ્રેક્ચરના મેં ઓપરેશન કરેલા છે. અત્યારે એ સારું થઈ ગયું છે અને 1.5 વર્ષના અંતે બરાબર ચાલે છે, પણ આ 1.5 વર્ષ એને ભોગ આપવો પડ્યો, 17 ફ્રેક્ચર થઈ ગયા હતા. બરાબર, એટલે કહેવાનો મતલબ એમ કે તમારે ટ્રાફિકના નિયમોનું પૂરેપૂરું પાલન કરવું જોઈએ તો આ વસ્તુ અટકાવી શકાય. કારણ કે અમારા ભણવામાં એક કહેવત શીખવાડવામાં આવે છે, પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર. ફ્રેક્ચર થાય પછી ઓપરેશન કરીને સાજા કરો, એની કરતાં પહેલાં અકસ્માત ના થાય એવું કરવું જોઈએ. ખૂબ સરસ. પછી માણસના જીવનમાં જ્યારે એમ કે 40-50 વર્ષનો વ્યક્તિ થાય છે ત્યારે મનને એને ગોઠણના દુખાવા પછી એને સોજા લાગી જાય છે, તે ઘણી બધી સમસ્યાઓ બનતી હોય છે, તો એ મનને જનજીવનમાં જે ફેરફાર આવે છે હાડકાના વળાંકનો કે એના જે વિટામિન્સ છે વગેરે વગેરે, તો એ મનને એના માટે સંપર્ક હાડકાના ડૉક્ટરનો જ કરવો જરૂરી છે તો એ વિશે શું કહેશો? તો ઘણીવાર એમ કે તેલનું માલિશ કરવું કે વગેરે વગેરે, પણ જે મૂળ જે એની પ્રોબ્લેમ હોય તો મૂળ પ્રોબ્લેમ સુધી દર્દી જઈ શકતો નથી, તો એ માટે આપની શું ટિપ્સ છે? પહેલી વસ્તુ કે માણસ જ્યારે ઘરડો થાય ત્યારે એની એજિંગ પ્રોસેસ શરૂ થાય છે. શરીરમાં કેટલાક જાતના વિટામિન્સ, કેલ્શિયમ, મિનરલ્સ એ બધું સ્ટોર ઓછું થાય છે અને એનું ધોવાણ શરૂ થાય છે, હાડકાનું ધોવાણ શરૂ થાય છે, અમારી ભાષામાં જેને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય છે. પુરુષમાં લગભગ 60 વર્ષની આસપાસ આ ઓસ્ટિયોપોરોસિસની પ્રક્રિયા ચાલુ થાય છે, સ્ત્રીઓમાં માસિક ધર્મ પત્યા પછી એટલે કે 50 વર્ષ પછી આ ઓસ્ટિયોપોરોસિસની પ્રક્રિયા શરૂ થતી હોય છે. એની અંદર એવું થાય કે શરીરના હાડકાં પોચા પડવા લાગે છે કેલ્શિયમની ઉણપને કારણે. એટલે પુરુષોને 60 વર્ષ પછી અને સ્ત્રીઓને 50 વર્ષ પછી જ્યારે આ ઓસ્ટિયોપોરોસિસ શરૂ થાય ત્યારે હાડકાના ડૉક્ટર એટલે કે ઓર્થોપેડિક સર્જનને કન્સલ્ટ કરવા જોઈએ, બતાવવા જોઈએ અને એ આપે એ પ્રમાણે કેલ્શિયમ સપ્લિમેન્ટ્સ, કેલ્શિયમની મેડિસિન્સ ને એ બધું શરૂ કરવું જોઈએ. એના કારણે શું થાય કે હાડકાનું ધોવાણ અટકે. જો ધોવાણ અટકશે તો પછી એ માણસ જ્યારે ભૂલે ચૂકે પડશે પણ ખરા તો જલ્દીથી ફ્રેક્ચર નહીં થાય. નહીં તો જ્યારે ઓસ્ટિયોપોરોસિસ થયેલા હાડકાં હોય, હાડકાં ખૂબ પોચા પડી ગયા હોય અને એવા વ્યક્તિઓ જ્યારે પડે ત્યારે ખૂબ ખરાબ ફ્રેક્ચર થતા હોય છે અને એ ફ્રેક્ચરની સારવાર કર્યા પછી, ઓપરેશન કર્યા પછી પણ હાડકાંને જોડાતા ઘણો લાંબો સમય લાગતો હોય છે. એટલે આ ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાંનું ધોવાણ ના થાય એના માટે સ્ત્રીઓએ 50 વર્ષ પછી અને પુરુષોએ 60 વર્ષ પછી ઓર્થોપેડિક સર્જનને કન્સલ્ટ કરવા જોઈએ અને એ કહે એ પ્રમાણે કેલ્શિયમ સપ્લિમેન્ટ્સ શરૂ કરવા જોઈએ. બીજી વસ્તુ કે આજકાલ બેઠાડું જીવન થઈ ગયું છે,
કસરત એટલી બધી રહી નથી. બીજું, મેદસ્વીતા, ઓબેસિટી ખૂબ વધી ગઈ છે, જેના કારણે કમરના મણકાની તકલીફો અને ગોઠણની તકલીફો ખૂબ વધી ગઈ છે. એટલે મારી એ સલાહ રહેશે કે દરેક વ્યક્તિએ રેગ્યુલર કસરત કરવી જોઈએ અને પોતાનું વજન કંટ્રોલમાં રાખવું જોઈએ, તો આપણે કમરના મણકાની અને ગોઠણની એ બધી જ તકલીફો થતાં પહેલાં આપણે એને નિવારી શકીએ. ખૂબ સરસ. આજે મને અમરેલી શહેરમાં મને ખૂબ સારી રીતે આપે ઓપરેશન કરે અને સારું એવું સંચાલન કરીને આપ સારી એવી સેવા આપી રહ્યા છો. તો પ્રથમ તો અમારા દર્શક મિત્રો જે મને ગામડાના લોકો હોય એની મનની અંદર એવી લાગણી છે કે ભાઈ ચાલો રાજકોટ જઈએ, ભાવનગર જઈએ, અમદાવાદ જઈએ, ત્યાં જલ્દીથી સારું થઈ જશે. તો અહીંની આપની મશીનરી શું સુવિધા છે અને આપની ઓપરેશનની સામે શું ફી છે? અને લો હમણાં કંઈક તમે એવું ઓપરેશન નજીવી ચાર્જથી કરી દીધું કે જે 5-7 લાખ રૂપિયા થાય એ માત્ર 10-20 હજાર કે 25 હજારમાં આપે ઓપરેશન કરી આપ્યું, તો એ શું હકીકત છે? હા, એક પ્રવીણભાઈ કરીને પેશન્ટ હતું, એ રોડ ટ્રાફિક એક્સિડન્ટ, હા, પ્રકાશભાઈ કરીને એક દર્દી હતા, એમને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો હતો, હાડકાના ભૂકા થઈ ગયા હતા. એ દર્દી પહેલાં અહીંયા કોઈક પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા હતા, ત્યાં અમરેલીમાં ઓપરેશન કરવાની ના પાડી દીધી કે મારાથી આ ઓપરેશન નહીં થઈ શકે. પછી કે રાજકોટ જવું પડશે, એમના એક્સરેને બધું રાજકોટમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં બતાવવામાં આવ્યા હતા, તો ખૂબ ખરાબ ફ્રેક્ચર હતું. રાજકોટમાં તો એમને 5-7 લાખ રૂપિયા જેટલું મોટું બિલ કહેવામાં આવ્યું હતું. પછી એ લોકો મારી પાસે આવ્યા, મેં એ દર્દીનું ઓપરેશન કરી આપ્યું અને અત્યારે દર્દીને એકદમ સારું થઈ ગયું છે, પગ પૂરેપૂરો વળે છે અને અત્યારે હાલમાં 1 મહિનો થયો છે અને આવનારા 1 મહિના પછી દર્દી ચાલતા પણ થઈ જશે. એટલે કોઈ પણ જાતના ખરાબ ફ્રેક્ચર જેને કોમ્પ્લેક્સ ટ્રોમા કહેવાય છે એ બધા જ પ્રકારના ઓપરેશન હું આ હોસ્પિટલમાં કરું છું. અમદાવાદ સિવિલનો મને બધા જ પ્રકારના ટ્રોમા એટલે કે હાડકાના ફ્રેક્ચરના ઓપરેશન કરવાનો, ગોઠણ અને થાપા અને ખભાના ગોળા બદલવાનો અને કમરના મણકાના ઓપરેશન કરવાનો ખૂબ સારો અનુભવ છે. આ હોસ્પિટલમાં એની કન્સલ્ટિંગ ફી એટલે કે મને બતાવવાની ફી સાવ નજીવી 50 રૂપિયા જ છે અને ઓપરેશન પણ આ હોસ્પિટલમાં ટ્રસ્ટે નક્કી કરેલા એકદમ નજીવા દરે જ ઓપરેશન કરવામાં આવે છે. એટલે આ હોસ્પિટલમાં ખૂબ જ સારા ઓપરેશન ખૂબ જ ઓછા પૈસે થાય છે. અહીંયા મેં જોયું છે લોકોને એવો ટ્રેન્ડ છે કે ના, અમે રાજકોટ જઈને કરાવીએ, અમદાવાદ જઈને કરાવીએ, ભાવનગર જઈને ઓપરેશન કરાવીએ, પણ હું અમદાવાદ સિવિલ હોસ્પિટલથી જ આવ્યો છું આ હોસ્પિટલ માટે. એટલે હવે બીજી કોઈ જગ્યાએ બહાર ક્યાંય જવાની જરૂર નથી. બધા જ પ્રકારના કોઈ પણ જાતના કોમ્પ્લેક્સ ટ્રોમા હોય કે સાંધા બદલવાના ઓપરેશન હોય, કમરના મણકાના ઓપરેશન હોય કે બીજા કોઈ ઓપરેશન કર્યા હોય, હાડકાં જોડાયા ના હોય, હાડકાંમાં રસી થઈ ગઈ હોય, ઇલીઝારો જેવી સર્જરી કરવી પડે, એ બધા જ પ્રકારના ઓપરેશન હું પોતે જ આ હોસ્પિટલમાં અહીંયા કરું છું. એટલે કોઈએ બહાર જવાની જરૂર નથી. ખરેખર જ્યારે એમ કે માણસને રોગ થયો હોય ત્યારે એના મનની અંદર એક નવા નવા એને પ્રશ્નો થતા હોય, એને મને એક એમ થાય કે કેટલી ફી થાય છે તે છે, તો ડૉક્ટરને એમ કે સમાજ ઈશ્વર માને છે બરાબર, તો ઘણીવાર મને આર્થિક પરિસ્થિતિ એવી હોય કે મને કોઈ ઇન્સ્ટોલમેન્ટ હપ્તાથી કે એવી પરિસ્થિતિ હોય તો આપ મને ટ્રસ્ટના કહેવાથી આપ કરી આપશો ખરા? હા, ચોક્કસ. મને લાગે, ટ્રસ્ટને લાગે કે દર્દી જેન્યુઅનલી ગરીબ છે, દર્દી પાસે પૈસા નથી અને ખૂબ મોટી આફત આવી ગઈ છે, ખૂબ ખરાબ ફ્રેક્ચર થયું છે કે તકલીફ છે, એવા દર્દીઓ કાં તો મને મળે અથવા તો ટ્રસ્ટને મળે, તો એવા દર્દીઓના પૂરેપૂરા ફ્રીમાં કોઈ પણ જાતના પૈસા લીધા વગર મફતમાં આ હોસ્પિટલમાં ઓપરેશન કરી આપવામાં આવે છે. ઘણા બધા દાખલાઓ છે, દર મહિને એટલીસ્ટ 4-5 ઓપરેશન એવા મફતમાં કરવી આપવામાં આવતા હોય છે આ હોસ્પિટલમાં મારા દ્વારા. ખૂબ સરસ. હાલ અમે કે માનવ જીવનમાં મને દોડધામવાળું જીવન હોય છે, તો મને જે 8 કલાક પૂરતો આરામ લેવો જરૂરી છે એ હાલ એમ કે ભૌતિક સુખ છે. અને તમે જેમ વાત કરી કે ભાઈ ઇમેઝિંગ લાઈફ, જેને મુમેન્ટ નથી રહ્યું કે મને દાખલા તરીકે ઘરે કામ કરવાની જરૂર છે તો એ એમ કે વાદે વાદે બહાર ચાલવા જાય છે બરાબર, ઘરની કામગીરી કરતા નથી, તો આ પરિસ્થિતિ જે એનો નિર્માણ થયું છે કે કર્મ ભવતું કે જો તમે મને સતત વાસણ છે માંજવા કે પછી ઘરકામ કરવું તો એનાથી શરીર મૂવમેન્ટ બને છે, તો એ વિશેની આપની મને માનવ જીવનમાં હાડકાનો રોગ થાય જ નહીં એ માટેની ખોરાકને વગેરે વગેરે જે આપ શું ટીપ્સ આપશો? મારા મતે તો પહેલાં વ્યક્તિએ પોતાનું ખોરાકનું સંતુલન કરવું ખૂબ જરૂરી છે. સાદો અને સાત્વિક આહાર જ લેવો જોઈએ. જે ખોરાકથી વધારે પડતા પ્રોટીન, ફેટ એ બધું મળે એ ખોરાક ટાળવો જોઈએ. અને બીજું, માનવ જીવનમાં કસરત અને યોગાસન પ્રાણાયામ આ 3 વસ્તુઓનો ખૂબ મોટો રોલ છે એના સ્વાસ્થ્ય માટે. રેગ્યુલર નિયમિતપણે
યોગાસન, પ્રાણાયામ અને કસરત આ ત્રણેય વસ્તુઓને માનવે પોતાના અભિન્ન અંગ તરીકે બનાવી લેવું જોઈએ અને આ વસ્તુ કરતા રહેવી જોઈએ. તો હાડકાને ડીજનરેટિવ ડિસઓર્ડર, હાડકાના ડીજનરેટિવ ડિસઓર્ડર થવાની શક્યતા ખૂબ ઓછી થઈ જાય. ખૂબ સરસ સાહેબે જે કિંમતી સમય આપ્યો અને જે ઇન્ટરવ્યૂ આપ્યું, જે ટિપ્સ એક જીવનમાં ઉતારવા જેવી છે. માણસના જીવનમાં 24 કલાક દોડધામ રહેતી હોય છે, અવનવા ટેન્શનો રહેતા હોય છે, અવનવા રોગ રહેતા હોય છે, અકસ્માતના પ્રશ્નો તો દિવસે ને દિવસે ખૂબ જ વધી ગયા છે. તો આ બાબતે ખરેખર નોંધ લેવા જેવી છે અને અમરેલી જિલ્લા માટે ગૌરવની વાત છે કે આવા ડૉક્ટર સાહેબ આપણા અમરેલી શહેરમાં રાધિકા હોસ્પિટલમાં આવ્યા છે અને એક માનવતા રહી એક ની કામગીરી પણ, એમ કે ફ્રીમાં પણ ઓપરેશન કરી આપે છે કે કોઈ એવું ગરીબ દર્દી હોય અને આમ લાગે કે ભાઈ વાત સાચી છે તો ચોક્કસથી આપને મદદ કરી આપશે. અને સાહેબને આપણે છેલ્લો પ્રશ્ન કરી, સાહેબ આપને મળવાનો શું સમય છે અને આપો મને હોસ્પિટલમાં ક્યારે એમ કંઈ હોવ છો? ઇમરજન્સી સારવાર 24 કલાક ચાલુ જ હોય છે અહીંયા. ક્યારેય પણ એવું થતું નથી કે ઇમરજન્સી અહીંયાથી દર્દીને મોકલી દેવામાં આવે. 24 કલાક કોઈ પણ જાતના હાડકાના રોગ ફ્રેક્ચર 24 કલાક હોસ્પિટલ ચાલુ જ છે. હું સવારે 9 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી આ હોસ્પિટલમાં જ હોઉં છું. સવારના 9 થી રાતના 10 ગમે ત્યારે આવો, હું અહીંયા મળીશ તમને. દર્શક મિત્રો, પ્રતિક સાહેબ, પ્રજાપતિ પ્રતિક સાહેબને આપણે સાંભળ્યા. એમણે અમદાવાદ પણ ખૂબ જ સારી સેવા આપી છે અને અમરેલીમાં પણ હાલ આવ્યા છે. તો પ્રથમ તો મને આપને હાડકાનો કોઈ રોગ હોય તો પહેલી વસ્તુ તો એ છે, માત્ર 50 રૂપિયામાં આપો એમની પાસે જાણી શકો છો કે મને શું રોગ છે, શું પ્રોબ્લેમ છે અને એનું મને એસ્ટિમેટ એ આપને કાઢી આપશે કે ભાઈ આ પ્રકારનું ઓપરેશન કરવું છે તો કેટલા રૂપિયામાં થાય. તો ચોક્કસ ઓપરેશન કરાવો ન કરાવો, 5 જણાની સલાહ લો, બીજા 5 ડૉક્ટરોને બતાવો, એ પણ વાંધો નથી. પણ એકવાર સાહેબની મુલાકાત લેવી જરૂરી છે અને હાડકાનો દર્દ હોય તો હાડકાના ડૉક્ટરને જ મળવું જોઈએ અને આવા સારા સાહેબ આપના રાધિકા હોસ્પિટલમાં આવ્યા છે તો ચોક્કસથી આપની મુલાકાત લો અને આપના ઘરે કે આપના જીવનમાં એક સુદર્શન ચક્ર બની રહે એવી પણ સાહેબે ટિપ્સ આપી છે. તો કયા પ્રકારનો ખોરાક લેવો, કયા પ્રકારનું જીવન જીવવું જોઈએ, જે મુમેન્ટ લાઈફ બનાવી જોઈએ એ પણ સાહેબે ખૂબ સારી એવી માહિતી આપી. વિશેષમાં કેમ છો ડૉક્ટર કાર્યક્રમમાં ચોક્કસ મળતા રહેશું. એમ્બલ ટીવી ન્યૂઝ, મનોજ સેદાણી, રાધિકા હોસ્પિટલ. નમસ્કાર. जोड़ों के दर्द से कैसे मिलेगा छुटकारा, कैसे पहचाने जोड़ों की बीमारी, कैसे करें बचाव,